તો મારા વાલા ગુજરાતીઓ સ્વાગત છે તમારું ટીજીબી ગુજરાતીમાં ને મિત્રો અત્યારના સમયમાં સૌથી વધારે કોઈ એપ્લિકેશનનો ઉપયોગ થતો હોય તો તેનું નામ છે ટિકટોક। કારણ કે ટિકટોક એપ્લિકેશન લગભગ દરેક વ્યક્તિના મોબાઈલમાં હોય છે અને મિત્રો ટિકટોકની અંદર ઘણા બધા લોકોને વિડીયો બનાવીને અપલોડ કરવા જ હોય છે, પણ ઘણા લોકોને એક્ટિંગ નથી આવડતી, તો મિત્રો ઘણા લોકોને એડિટિંગ પણ નથી આવડતું। પણ મિત્રો આજ હું તમને જે એપ્લિકેશનની વાત કરવાનો છું તેમાં તમે કેવા વિડીયો બનાવી શકો છો તે તમે બે સાઈડમાં જોઈ શકો છો। અને મિત્રો સારી વાત એ છે કે આની અંદર તમારે ખાલી તમારો ફોટો જ સિલેક્ટ કરવાનો છે, એટલે કે મિત્રો તમારે જે ઇફેક્ટની અંદર તમારો વિડીયો બનાવવો હોય તે ઇફેક્ટને સિલેક્ટ કરો અને તમારી ગેલેરીમાંથી ખાલી ફોટો સિલેક્ટ કરી લ્યો એટલે મિત્રો તમારો વિડીયો બનીને તૈયાર થઈ જશે। અને સારી વાત એ છે કે આની અંદર મ્યુઝિક પણ એની જાતે જ લાગી જાય છે, તમારે મ્યુઝિકમાં પણ કોઈ પણ જાતનો ફેરફાર કરવાનો નથી। અને મિત્રો આની અંદર તમને હજારો ઇફેક્ટ મળી જશે અને મિત્રો તમને એટલી બધી ઇફેક્ટો મળશે કે આની અંદર ઇફેક્ટનો ખજાનો છે। અને સારી વાત એ છે કે મિત્રો આની અંદર તમને ઘણી બધી કેટેગરી પણ મળી જશે, એટલે કે મિત્રો આની અંદર તમારે લવની કેટેગરી જોતી હોય, બર્થડેની કેટેગરી જોતી હોય, લેટેસ્ટની કેટેગરી જોતી હોય, પોપ્યુલરની કેટેગરી જોતી હોય તો મિત્રો આની અંદર ઘણી બધી કેટેગરી તમને મળી જશે। અને સારી વાત એ છે કે ટિકટોકના લોકો માટે આમાં એક સ્પેશિયલ કેટેગરી આપેલી છે, ટિકટોક કેટેગરી। તો મિત્રો આ એપ્લિકેશનની અંદર તમારે કઈ રીતના તમારો ફોટો સિલેક્ટ કરીને વિડીયો બનાવવાનો છે તો હું તમને તે પણ સમજાવી દઉં છું। તો સૌથી પહેલા તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે અને ડાઉનલોડ કરીને તમે એને ઓપન કરશો એટલે આની અંદર તમારે કઈ રીતના બધું સેટિંગ કરવાનું છે તે સમજાવવા માટે મારે તમને આવા મોબાઈલની સ્ક્રીન બતાવવી પડશે। તો હવે પછી તમને દેખાશે મોબાઈલનું સેટિંગ, મળીએ છીએ આ સેટિંગ પૂરું થઈ ગયા પછી। તો સૌથી પહેલા તમારે આ એપ્લિકેશનની જરૂર પડશે અને આ એપ્લિકેશનને ડાઉનલોડ કરીને તમે એને ઓપન કરશો એટલે તમારી સામે એક આ રીતનું પેજ આવી જશે। ત્યાર પછી મિત્રો અહીંયા જે એડ આવે છે તેને અહીંયા આગળ ક્લિક કરીને તમારે આપી દેવાની છે કેન્સલ આપશો એટલે મિત્રો આની અંદર તમને હજારો ઇફેક્ટ મળી જશે। તમને જે ઇફેક્ટમાં તમારો વિડીયો બનાવવો હોય તે ઇફેક્ટ તમે સિલેક્ટ કરી શકો છો। તો મિત્રો આની અંદર તમે જોઈ શકો છો જેમ જેમ તમે આને ઉપર કરતા જશો તેમ તેમ આની અંદર ઇફેક્ટો આવતી જશે। તો મિત્રો આની અંદર તમને હજારો ઇફેક્ટ મળી જશે અને મિત્રો આ જે ઉપરની લાઈન છે એની અંદર તમે જોઈ શકો છો આની અંદર ઘણી બધી કેટેગરી પણ તમને મળી જશે। તમારે જે કેટેગરીમાં વિડીયો બનાવવો હોય તે કેટેગરી તમે સિલેક્ટ કરી શકો છો। તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અહીંયા લવની કેટેગરી પણ અલગથી આપેલી છે। અને મિત્રો આપણે વાત કરી હતી ટિકટોક વિડીયો માટે, તો મિત્રો અહીંયા જે ટિકટોકની કેટેગરી આપેલી છે તો અત્યારે આપણે એની ઉપર ક્લિક કરી દઈએ। ક્લિક કરો એટલે મિત્રો ટિકટોકને લગતા જેટલી ઇફેક્ટો તમે વિડીયો બનાવી શકો છો તે દરેક ઇફેક્ટ તમને આની અંદર જોવા મળી જશે। તો મિત્રો તમે જોઈ શકો છો આની અંદર ટિકટોકને લગતી દરેક ઇફેક્ટ તમને આમાં મળી જશે। ત્યાર પછી મિત્રો આપણે કોઈ પણ એક ઇફેક્ટને સિલેક્ટ કરી લઈએ। તો મિત્રો અત્યારે આ ઇફેક્ટને આપણે સિલેક્ટ કરી લઈએ છીએ। તો મિત્રો આ જે એપ્લિકેશન છે તે ફ્રી છે એટલે આની અંદર એડ આવ્યા જ કરે છે। તો મિત્રો આ એડ કમ્પ્લીટ થાય એટલે તમારે એને અહીંથી આપી દેવાની છે કેન્સલ આપશો એટલે મિત્રો આની થોડીક પ્રોસેસ થશે। અને મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે એક નીચે ઓપ્શન આપેલું છે યુઝ નાવનું, તો તમારે તેની ઉપર ક્લિક કરવાનું છે। તેની ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આજે તમે ઇફેક્ટ સિલેક્ટ કરી છે તેને આ રીતની એની પ્રોસેસ થશે। પ્રોસેસ થઈ ગયા પછી મિત્રો અહીંયા આગળ તમને એક ઓપ્શન દેખાય છે એડ ફોટોનું, તો મિત્રો પ્લસ ઉપર તમે ક્લિક કરીને જો તમારે ફોટો એડ કરવો હોય તો ફોટો એડ કરી શકો છો। અને બીજું એક ઓપ્શન આપેલું છે એડ વિડીયોનું, એની ઉપર ક્લિક કરીને જો તમારે આની અંદર વિડીયો એડ કરવો હોય તો વિડીયો પણ કરી શકો છો। તો મિત્રો અત્યારે આપણે આ પ્લસના ઓપ્શન ઉપર ક્લિક કરીને કોઈ પણ એક ફોટો એડ કરી લઈએ છીએ। તો મિત્રો અત્યારે આ પ્લસના ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું એટલે આપણા મોબાઈલની જે ગેલેરી છે તે ઓપન થઈ ગઈ છે અને મિત્રો અહીંથી આપણે કોઈ પણ એક ફોટાને સિલેક્ટ કરી લઈએ છીએ। તો મિત્રો તમારે જે ફોટો સિલેક્ટ કરવો હોય તે ફોટો તમે સિલેક્ટ કરી શકો છો। તો મિત્રો અત્યારે હું અહીંયા કોઈ પણ એક ફોટાને સિલેક્ટ કરી લઉં છું। તો મિત્રો અત્યારે મેં આ ફોટાને સિલેક્ટ કરી લીધો છે। સિલેક્ટ કર્યા પછી મિત્રો જો તમારે ફોટાને આ રીતે ક્રોપ કરવો હોય તો આ રીતે ક્રોપ પણ કરી શકો છો, બાકી એમનેમ રાખવો હોય તો તમે એમનેમ પણ રાખી શકો છો। તો મિત્રો અત્યારે મને ક્રોપ કરીને આ રીતે સેટિંગ કરી દઉં છું। ત્યાર પછી અહીંયા આપી દેવાનું છે ઓકે આપી દેશો એટલે મિત્રો અહીંયા તમને જે ઉપર ઓપ્શન દેખાય છે એક્સપોર્ટનું, તો મિત્રો આપણે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશું એટલે મિત્રો આની ફરીવાર થોડી પ્રોસેસ થશે અને મિત્રો આ પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે એટલે આ વિડીયો બનીને તમારા મોબાઈલની ગેલેરીમાં સેવ થઈ ગયો હશે। તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ હતું અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો। તમને કાંઈ પણ ન સમજાણું હોય તો આ જ વિડીયોની કોમેન્ટમાં કહી દેજો અને જો પહેલી વાર ચેનલ ઉપર આવ્યો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને આવા જ વિડીયો જોવા મળતા રહેશે। તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી દરેક ગુજરાતીઓને મારા તરફથી નમસ્કાર। ફરી મળીશું નવા વિડીયોમાં।